वल्लभ गिरिवरधारी गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोदानंदन गिरिवररंजन यशोदानंदन गिरिवररंजन यमुनातीरावनिचारी यमुनातीरावनिचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी गोपीजन वल्लभ गिरिवरधारी गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोनंदन व्रजरंजन यशोदानंदन व्रजरंजन यमुनातीरावनिचारी यमुनातीरावनिचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी गोपीजन वल्लभ गिरिवरधारी गोपीजन वल्लभ गिरिवरधारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी यशोदानंदन व्रजरंजन यशोदानंदन व्रजरंजन यमुनातीरावनिचारी यमुनातीरावनिचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी गोपीजन वल्लभ गिरिवरधारी गोपीजन वल्लभ गिरिवरधारी हरे कृष्ण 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 हरे राम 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 हरि जय राधा माधव कुंज विहारी। हरे कृष्णा प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. Let us pray together. ओम अज्ञान तिमिरान्तस्य ज्ञानाञ्जन शलाकया चक्षुर उन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः।
श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरोः श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् गांधी की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद आनंद अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव यं प्रव्रजन्तं पेत कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। पुत्रेति तन्मयतया तर्वोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि पुत्रेति तन्मयता सर्वोऽभिनेदो तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितिशतां तमोऽन्धम् यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीवर्षतां तमोदम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्
સરસ્વતીમ વ્યાસમ તતો જય મુદીરયે. દેવીમ સરસ્વતીમ વ્યાસમ તો જયા મુદીરયે. ગુણવતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન. ગુણવતાં સકથા કૃષ્ણા વિદીયંત સ્તોહિ અભદ્રાણી વિધુનોતિ સુરીત્સતામ. ભદ્રાણી વિદુનોતિ સુરીત્સતાં. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. અભદ્રેષુ ભાગવતે સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. ભગવતે ઉત્તમ શ્લોકે ભગવતી નૈષ્ઠિકી. ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે, કે જે મનુષ્ય જીવનનું એકમાત્ર અને એકમાત્ર ચરમ લક્ષ્ય છે. ને બધું જ અભદ્ર, કલ્યાણ, અશુભ, અજ્ઞાન દૂર થાય છે. એ તો સ્વાભાવિક છે. કૃષ્ણ હૈ સૂર્ય સમ, માયા અંધકાર, જહાં કૃષ્ણ વહાં નહીં માયા. તો વિશુ લોર્ડ try to chant and recite verses of Bhagavatam, verses of Bhagavad Gita and Hare Krishna Mahamantra. With that, we will all get the pure devotional service unto the lotus feet of Lord Krishna. Yes, Prabhu, આજના જપા વોરિયર્સના નામ કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુજી? હરે કૃષ્ણ. આવે છે. હીર પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, જયશ્રી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, નિર્મલા માતાજી, દર્શના રાજગુરુ માતાજી, હિરલ પાઠક માતાજી, ગુરુનાથ પ્રભુજી, ધ્રુતિ પટેલ માતાજી, શુભા ગુર્જર માતાજી, પૂનમ મંડલ માતાજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી, મીમાસા પાઠક માતાજી, જલ્પા મકવાના માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, વિલભા વાઘેલા પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, મોના અંધારિયા માતાજી, કલ્પના પટેલ માતાજી, મુકેશ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, અસિતા માતાજી, હેમા રાજગુરુ માતાજી, આયુષી માતાજી અને વિલાસ વિસ્પુતે પ્રભુજી. ટોટલ 34 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. બધા જ જપા વોરિયર્સને ખૂબ ખૂબ અભિવાદન છે. નાવ ગઈકાલે આપણે જોયું હતું કે ભગવાનના ભક્તો કેવા હોય છે. બહુ સરસ પ્રભુપાદે લાસ્ટ પેરેગ્રાફમાં રૂપ ગોસ્વામી મહારાજનું જે સ્તવન છે એની રેફરન્સ આપ્યો હતો. બહુ અદ્ભુત સ્તવન છે અને એમાં એમને પોતાની જાતને, પોતાના મનને મધમાખી જેવું કલ્પ્યું છે અને એ કહે છે કે ભાઈ એ તમારા ચરણ કમળ માં મારા મધમાખી રૂપી મનને સ્થાન આપો. અને શા માટે? તો કે તમારા ચરણ કમળ જે છે એ સર્વ દિવ્ય મધના ભંડાર સમા છે અને ઘણા બધા તપસ્વીઓને પણ એ મળતા નથી. એનો તમારા ચરણ કમળના નખનો પ્રકાશ પણ જોવા મળતો નથી. કેટલું અદ્ભુત કહે છે. ભગવાનના આગળ આવશે વર્ણન, બહુ સરસ વર્ણન આવશે. ભગવાનના નખ છે ને એ એટલા બધા અદ્ભુત છે કે એમાંથી જબરજસ્ત, જેને કહેવાય કે રિફ્લેક્શન, લાઇટનો, પ્રકાશનો અનુભવ થાય છે. એટલા અદ્ભુત છે. અને કહે છે કે હે અચ્યુત, મારી આવી અભિલાષા છે કે તમે તમારા શરણે આવેલા ભક્તો પ્રતિ અતિ દયાળુ છો. હે માધવ, હું એ પણ જાણું છું કે તમે મને તમારા ચરણ કમળની સેવા માટે મારા મનમાં સાચી નિષ્ઠા નથી.
રૂપ ગોસ્વામી મહારાજ આવું કહે છે. આપણે વિચારી શકીએ છીએ કે આપણે ક્યાં છીએ. આપ તો અકલ્પ એવી શક્તિના ધામ છો, તેથી જે કરવાનું અશક્ય હોય તે પણ કરી શકો છો. તમારા ચરણ કમળ આગળ સ્વર્ગનું અમૃત પણ ફીકું છે, તેથી હું તેમના તરફ આકર્ષાયો છું. હે પરમ શાશ્વત, કૃપા કરીને મારું મન તમારા ચરણ કમળમાં સ્થિર થવા દો, કે જેથી તમારી દિવ્ય સેવાનો આસ્વાદ મને અનંતકાળ સુધી મળી શકે. પ્રભુપાદ કહે છે, ભક્તોને ભગવાનના ચરણ કમળમાં સ્થાન મળે એટલે તેઓ સંતુષ્ટ થાય છે અને તેમનો સર્વાધિક સુંદર ચહેરો જોવાની તેમની તમન્ના રાખતા નથી, કે તેમની બળવતી ભુજાઓનું રક્ષણ પામવાની આકાંક્ષા પણ સેવતા નથી. તેઓ સ્વભાવે નમ્ર છે અને ભગવાન હંમેશા આવા નમ્ર ભક્તો પ્રતિ પ્રેમાળ વલણવાળા હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નમ્રતા, પ્રભુપાદ કહે છે, જે કોઈ પણ ભક્ત આ નમ્રતાનો ગુણ કેળવે છે, ભગવાન એના તરફ પ્રેમાળ વલણ ધરાવે છે. આપણે પહેલા પણ વાત થઈ છે, ભક્ત વત્સલતા અને દીન વત્સલતા. નમ્રતા શેનાથી આવે? દીનતાથી નમ્રતા આવે. દીનતા વગર નમ્રતા આવે નહીં. બહુ સરસ. નાવ વી હેવ અનધર શ્લોકા. અને સેમ વર્ણન છે. ભગવાન દ્વારિકાના રસ્તાઓ પરથી પસાર થાય છે અને એ વખતનું જે વાતાવરણ છે એ છે. આપણે પહેલાના ટ્યુનમાં આ શ્લોક ગાવાનો છે. બહુ સરસ ટ્યુન છે. આઈ હોપ યુ ઓલ વિલ રિમેમ્બર. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય, શ્લોક નંબર 27. સીતાત પત્ર વ્યજનૈરુપસ્કૃતઃ પ્રસૂન વર્ષૈરભિવર્ષિતઃ પતિ વિસંગવાસા વનમાલયા બભૌ યથાર્કો દુપચાપ વૈદ્યુતૈ सीतात पत्र व्यजनैरुपस्कृतः प्रसून वर्षैरभिवर्षितः पथि विसंगवासा वनमालया बभौ नो यथार्को डुपचाप वैद्युतैः सीतात पत्र व्यजनैरुपस्कृतः प्रसून वर्षैरभिवर्षितः पथि विसंगवासा वनमालया कनो यथार्को डुपचाप वैद्युतैः नो प्रभुजी. सीतात पत्र वजनेरुपस्कृतः प्रसून वर्षेरभिवर्षितः
विवर्षितः पति प्रसूनवर्षेरभिवर्षितः पति पीशङ्गवासा वनमालया पीशङ्गवासा वनमालया बभो धनो यथार्कोडुपचापवेदुतेः धनो यथार्कोदुपचापवैदुते सीतातपत्रव्यजनैरुपं स्कृता सीतावजनेरुपस्कृतः प्रसूनवर्षेरभिवर्षितः पति पीशङ्गवासा वनमालया बभो धनो यथार्को दुपचापवैद्युते सीतातपत्र व्यजनैरुपस्कृत सीतातपत्रव्यजनैरुपस्कृता प्रसूनवर्षैरभिवर्षितः पति प्रसूनवर्षेरभिवर्षितः पति पीशङ्गवासा वनमालया बभो पीशङ्गवासा वनमालया बभो घनो यथार्कोडुपचापवैद्युते धनो यथार्कोदुपचापवैद्युते सीतातपत्रव्यजनैरुपस्कृतः सीतातपत्रव्यजनैरुपस्कृता प्रसूनवर्षैरभिवर्षितः पति प्रसूनवर्षैरभिवर्षितः पति सङ्गवासा वनमालया बभो पीशङ्गवासा वनमालया बभो धनो यथार्कोडुपचापवैद्युते धनो यथार्कोदुपचापवैद्युते सीतातपत्रव्यजनैरुपस्कृतः सीतातपत्रव्यजनैरुपस्कृता प्रसूनवर्षेरभिवर्षितः पति प्रसूनवर्षेरभिवर्षितः पति पीशङ्गवासा वनमालया बभौ पीशङ्गवासा वनमालया बभो घनो यथार्कोदुपचापवैद्युते घनो यथार्कोदुपचापवैद्युते सीतातपत्रव्यजनैरुपस्कृतः सीतातपत्रव्यजनैरुपस्कृतः प्रसूरवैशेरभिवर्षितः पति प्रसूनवर्षेरभिवर्षितः पति पीशाङ्गवासा वनमालया बभौ पीशङ्गवासा वनमालया बभो घनो
यथार्कोऽडुपचापवैद्युतेः गणो यथार्थो दुपचापवैद्युते सीतातपत्र व्यजनैरुपस्मृतः सीतातपत्रे व्यजनैरुपस्मृतः प्रसूनवैर्षैरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः ईशङ्गवासा वनमालया बभौ ईशङ्गवासा वनमालया बभो घनो यथार्कोऽदुपचापवैद्युतैः घनो यथार्थो दुपचापवैद्युते सीतातपत्र व्यजनेरुपस्कृतः सीतातपत्रे व्यजनैरुपस्मृतः प्रसूनवंशैरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः पथि पीसङ्गवासा वनमालया बभौ ईशङ्गवासा वनमालया बभो धनो यथा कोडुपचापवैद्युतेः धनो यथार्थो दुपचापवैद्युते सीतातपत्र व्यजनेरुपस्कृतः सीतातपत्रे व्यजनैरुपस्मृतः प्रसूनवर्षेरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः पथि शङ्गवासा वनमालया बभो ईशङ्गवासा वनमालया बभो घनो यथार्कोऽडुपचापवैद्युतेः घनो यथार्थो दुपचापवैद्युते सीतातपत्र व्यजनैरुपस्कृतः सीतातपत्रा व्यजनैरुपस्मृतः प्रसूनवैषैरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः पथि ईशङ्गवासा वनमालया बभौ ईशङ्गवासा वनमालया बभो धनो यथार्कोऽडुपचापवैद्युतेः घनो यथार्थो दुपचापवैद्युते सीतातपत्र व्यजनैरुपस्मृतः सीतातपत्रा व्यजनैरुपस्मृतः प्रसूनवर्षेरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः पथि ईशङ्गवासा वनमालया बभो ईशङ्गवासा वनमालया बभो घनो यथार्को उपचापवैद्युतैः घनो यथार्थो दुपचापवैद्युते अब घनो છે કે ધન पत्र व्यजनेरुपस्कृतः सीतातपत्रा व्यजनैरुपस्मृतः प्रसूनवर्षेरभिवर्षितः पथि प्रसूनवर्षेरभिवर्षितः पथि
पिसङ्गवासा वनमालया बभूव पिसङ्गवासा वनमालया बभो घनो यथार्को डुपचापवैद्युतेः घनो यथा तो द्रुपचाप वैद्युते શબ્દાર્થ લેશું આપણે. લાસ્ટ જે એમને ગવડાવ્યું એમના ટ્યુનમાં થોડુંક કરેક્શનની જરૂર છે. ઓકે, બધી જ લાઈન એક જ ટ્યુનમાં નથી, અલગ અલગ ટ્યુનમાં છે. સો યુ હેવ ટુ પ્રેક્ટિસ. બટ એનીવે, ભાગવતમ શ્લોકા ઇઝ રિયલી નેક્ટર અને અદ્ભુત. શીત આત પત્ર શ્વેત છત્ર વ્યજનૈહિ ચામર વડે ચામર વડે ઉપસ્કૃત થી ચલાવાતો ઉપસ્કૃત થી ચલાવાતો પ્રસૂન ફૂલો ફૂલો વર્ષે હે વર્ષા વડે વડે અભિવર્ષિત તેથી ઢંકાઈ જતા અભિવર્ષિત તેથી ઢંકાઈ જતા પછી રસ્તા ઉપર પછી રસ્તા ઉપર વિસંગ વાસા પિતાંબરથી વાસા પીતાંબરથી વનમાલયા ફૂલમાળાઓથી દયા ફૂલમાળાઓથી બબો થયું બબૂલ થયું ઘન વાદળ વાદળ યથા જાણે કે જાણે કે અર્ક સૂર્ય અર્ક સૂર્ય ઉડુપ ચંદ્ર ઉડુપ ચંદ્ર ચાપ મેઘધનુષ મેઘધનુષ વૈદ્યુતૈહિ વિદ્યુત વડે વૈદ્યુતેહિ વિદ્યુત વડે ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. અનુવાદ. જ્યારે ભગવાન દ્વારકાના રાજમાર્ગ પરથી પસાર થતા હતા ત્યારે તેમના મસ્તક પર સૂર્યના તાપમાં રક્ષણ આપવા માટે શ્વેત છત્ર ધરેલું હતું. ધવલ પીછાનો ચામર અર્ધ ગોળાકારે ફરતો હતો અને રસ્તા ઉપર પુષ્પવૃષ્ટિ થતી હતી. તેમના પિતાંબર તથા પુષ્પમાળાઓથી ઢંકાયેલા દેહને જોઈને એમ લાગતું હતું કે જાણે સૂર્ય, ચંદ્ર, વિદ્યુત અને મેઘધનુષ આડે કાળું વાદળ એક સાથે છવાઈ ગયું હોય. વાવ, શું ડિસ્ક્રિપ્શન છે એને. એવું લાગે છે કે સૂત ગોસ્વામી ત્યાંથી જ બેઠા બેઠા જોઈ રહ્યા છે. લાઈક સંજયજી, એમને ભગવદ્ ગીતાની દિવ્ય દ્રષ્ટિથી એમને ભગવદ્ ગીતા સાંભળવા મળી, જોવા મળી, એવું છે. વેરી નાઇસ. યસ, હીર પટેલ માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રીલ પ્રભુપાદ કી જય. સૂર્ય, ચંદ્ર, મેઘધનુષ અને વિદ્યુત એ બધા આકાશમાં એકી સાથે દેખાતા નથી. જ્યારે સૂર્ય હોય છે ત્યારે ચાંદની નિસ્તેજ થઈ જાય છે અને જો વાદળા અને મેઘધનુષ હોય તો વીજળી ચમકતી નથી. ભગવાનના દેહની પ્રભા એટલે જાણે કે ચોમાસાનું એક નવું વાદળ. અહીં તેમને વાદળ સાથે સરખાવ્યા છે. તેમના મસ્તક ઉપરના શ્વેત છત્રને સૂર્ય સાથે સરખાવાયું છે. સફેદ ચામરની ગતિને ચંદ્ર સાથે સરખાવી છે. પુષ્પવૃષ્ટિને તારકો સાથે સરખાવી છે. તેમના પીળા વસ્ત્રોને મેઘધનુષ સાથે સરખાવ્યા છે. એટલે એક સાથે બનવી અશક્ય એવી ગગનમંડળની આ બધી પ્રવૃત્તિઓને તુલનાથી સમજાવી શકાય નહીં. જ્યારે આપણે ભગવાનની અકલ્પ્ય શક્તિનો વિચાર કરીએ છીએ ત્યારે જ આ ગોઠવણી શક્ય બને છે. ભગવાન સર્વશક્તિમાન છે અને તેમની અકલ્પ્ય શક્તિ વડે તેમની હાજરીમાં કોઈ પણ અશક્ય વસ્તુ શક્ય બની શકે છે. પણ દ્વારકાના રાજમાર્ગો પરથી પસાર થતી વખતે સર્જાયેલી પરિસ્થિતિ સુંદર હતી અને કુદરતી ઘટનાઓના વર્ણન
ઉપરાંત કોઈ વસ્તુની સાથે તેની હરે કૃષ્ણ. આઈ ડોન્ટ નો મારું નેટવર્ક કયું કે શું. અમરીશ પ્રભુ હરે કૃષ્ણ. તમારો અવાજ આવે બરાબર અવાજ આવે છે. તમારો અવાજ આવે છે પ્રભુજી. ત્યાંથી અવાજ નથી. માતાજીનો ત્યાંથી અવાજ આવે. માતાજીનો અવાજ નથી આવતો. ઓકે, તો છેલ્લું એક જ પેરેગ્રાફ લાઈન બાકી છે. એક જ એક જ બાકી. લાઈન. ભગવાન સર્વશક્તિમાન છે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, વાંચી નાખો માતાજી. હરે કૃષ્ણ. ક્યાંથી બાકી હતું પ્રભુજી? કઈ નહીં, ભગવાન સંભળાય નહીં બધાને? શક્તિમાન છે ત્યાંથી વાંચી નાખો. ચાલો વન્સ મોર. ભગવાન સર્વશક્તિમાન છે અને તેમની અકલ્પ્ય શક્તિ વડે તેમની હાજરીમાં કોઈ પણ અશક્ય વસ્તુ શક્ય બની શકે છે. પણ દ્વારકાના રાજમાર્ગો પરથી પસાર થતી વખતે સર્જાયેલી પરિસ્થિતિ સુંદર હતી અને કુદરતી ઘટનાઓના વર્ણન ઉપરાંત કોઈ વસ્તુની સાથે તેની સરખામણી થઈ શકે તેમ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો બહુ સરસ વર્ણન છે અને એવું લાગે છે કે એકચ્યુઅલી સૂત ગોસ્વામી મહારાજ જે છે એ વર્ણન કરી રહ્યા છે અને એની પહેલા એમને જે સાંભળેલું છે એમને સાંભળેલું છે. કોની પાસેથી સાંભળેલું છે એમને? સુખદેવ ગોસ્વામી પાસેથી સાંભળેલું છે, રાઈટ. અને ઇનફેક્ટ બહુ સરસ એમાં એક ટેક અવે એવો છે કે જ્યારે કોઈ પણ ધ્યાનથી સાંભળીને પછી એને બોલે છે, મોટેથી બોલે છે. મોટેથી બોલવું એટલે પોતે પણ સાંભળી શકે, બીજા પણ સાંભળી શકે. અહીંયા તો 88,000 ઋષિઓ સાંભળી રહ્યા છે. જ્યારે આપણે સાંભળીએ છીએ, યાદ રાખીએ છીએ અને ચિંતન મનન કરીને રિપીટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, અથવા તો બુકમાંથી આપણે લાઈક પ્રભુપાદે આપણને આપી છે તો આપણે એને વાંચીને બોલવાનો પ્રયત્ન કરીએ છીએ, તો બહુ સરસ શ્રીમદ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ કહે છે કે અહીંયા આગળ એવું છે કે એઝ ઇફ લાઈક સૂત ગોસ્વામી મહારાજ પણ ત્યાં આગળ ઉપસ્થિત છે. અને એ ઉપસ્થિત છે પણ એક અલગ રીતે ઉપસ્થિત છે કે એ ન કેવળ ભગવાનને જોઈ રહ્યા છે પણ ભગવાનને જે કોઈ પણ જોઈ રહ્યા છે એ બધાને પણ જોઈ રહ્યા છે. કે દાખલા તરીકે ભગવાન છે, એમની સાથે અર્જુન અને સાત્યકી આવેલા છે. ક્યાંથી આવેલા છે અર્જુન ને સાત્યકી? ઉદ્ધવ દ્વારિકાથી, હસ્તિનાપુરથી આવેલા છે, રાઈટ. અને આપણને ખ્યાલ છે ત્યાંથી એમને કઈ સેવા લીધી હતી? અર્જુન સાત્યકી એમને કઈ સેવા લીધેલી હતી? છત્ર પકડવાની સેવા લીધી હતી. પેલા ચામર તોડવાની. યસ, વેરી ઇમ્પોર્ટન્ટ. તો ત્યાંથી છત્રની સેવા લીધેલી છે એમને. અને ભારતનો જે સૂર્ય છે, જે ટિપિકલી કે ને કે ઇંગ્લિશમાં અનજેન્ટલ સન ઓફ ઇન્ડિયા, પ્રખર તાપ વર્તાવે આપણે અહીંયા આગળ. એકચ્યુઅલી વી આર ઓલ બ્લેસડ ટુ હેવ ફૂલ સનશાઇન ડે. બાકી ઘણા બધા દેશોમાં ઘણા બધી જગ્યાએ તો છે જ નહીં. સૂર્યપ્રકાશ આવે તો કે આજે ટુડે ઇઝ અ સનશાઇન ડે. બટ એનીવે, તો એમને ત્યાંથી સેવા લીધેલી છે. અને સૂત ગોસ્વામી મહારાજ તો પોતે ત્યાં હાજર હોય, અથવા તો એમને એક સ્પેશિયલ સીટ મળી હોય ને, પેલી જાણે જોવાની, લાઈવ ટેલિકાસ્ટ જોવાની, એવી રીતે એ પણ જોઈ રહ્યા છે કે અર્જુનજીએ કેટલું સરસ છત્ર પકડ્યું છે અને આ સાત્યકી અને ઉદ્ધવજી બે બાજુએથી કેવી સરસ, જેને કહેવાય કે સફેદ પીછાની પુષ્પોની ચામર જે છે એ ઢોળી રહ્યા છે. અને પેલા દૂરથી
વસુદેવજી બેઠા છે, એ પણ પોતાના પુત્રને આવકારી રહ્યા છે. પેલા એમના દાદા કૃષ્ણજીના ઉગ્રસેનજી એ આવકારી રહ્યા છે. રાઈટ, હી ઇઝ સીઈંગ એવરીબડી. બધાને જોઈ રહ્યા છે. catch that. Could you try again? તો એ બધાને જોઈ રહ્યા છે અને બધાના ભાવને, સેવા ભાવને અનુભવી રહ્યા છે. ઇટ ઇઝ એઝ ઇફ લાઈક કે સંજયજીને વેદવ્યાસજીએ મહાભારતનું યુદ્ધ જોવાની દિવ્ય દ્રષ્ટિ આપી હોય ને એવું. આપણે કેમ આ ડિસ્કસ કરીએ છીએ? ખરેખર એટલા માટે ડિસ્કસ કરીએ છીએ કે જેવી રીતે સૂતજીને આ પ્રસંગ, આ ઘટના વર્ણન કરતા કરતા એમને પોતાને એઝ ઇફ લાઈક એવું એમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે કે એ પોતે ત્યાં આગળ ઉપસ્થિત છે, ભગવાનના આવાગમનનો અનુભવ કરી રહ્યા છે, ભક્તોના સેવા ભાવનો અનુભવ કરી રહ્યા છે. એવી રીતે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ આ રીતે આ શ્લોકોને વાંચે છે, સાંભળે છે, સમજવાનો પ્રયત્ન કરે છે, મોટેથી બોલે છે, ખાસ કરીને લાઈક શ્રીલા પ્રભુપાદે આપણને જે પરપટ ભાવાર્થ આપ્યો છે, અનુવાદ આપ્યો છે, શ્લોક છે, આપણે એને બોલીએ છીએ તો એવું લાગે કે એજી જેટલી માત્રામાં આપણે તન્મય હોઈએ એટલી માત્રામાં આપણને એ ઘટનામાં ભાગ લેવા મળતો હોય એવો અનુભવ થાય છે. શ્રીમદ રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ કહે છે કે સુતજી ઇઝ પ્રેઝન્ટ, હી ઇઝ પ્રેઝન્ટ ધેર. એમને એવો અનુભવ થાય. કેટલું મોટી વાત છે કે ભગવાનની લીલામાં પ્રવેશ થવો. અને આ એક સામાન્ય વસ્તુ નથી અને એમ કહેવાય કે બિલકુલ અસામાન્ય પણ નથી. આપણે આની પહેલા પણ વાત થઈ હતી કે દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદના ડિસાઇપલ ભક્તિ તીર્થ સ્વામી મહારાજ, રાઈટ, જ્યારે એ આખું જીવન એમને ભાગવતમ કર્યું અને છેલ્લે જ્યારે મૃત્યુ સમયે એમને એમના ગોડ બ્રધર ગુરુભાઈ હિઝ હોલીનેસ રાધાનાથ સ્વામી મહારાજને બોલાવેલા અને કે તમે ભાગવતમ વાંચો. અને એક હાથમાં એમને હાથ પકડેલો અને પછી એમને ભાગવતમ વંચાવે છે, બોલાવડાવે છે. જોડે જોડે એ બોલે ને પછી એમને આમ એઝ ઇફ લાઈક હી ઇઝ ઓલ્સો ટ્રાઇંગ ટુ સ્પીક. અને then he says કે oh we have entered the pastime of Krishna now. ભગવાનની લીલામાં પ્રવેશ કરી લીધો છે. It happens, right? Actually really this is something, is a realization of advanced devotees. બધા જ ભગવાનના આગળ પડતા ભક્તો છે જે ખરેખર એવી રીતે જીવન જીવે છે. એવું કંઈ ટેમ્પરરી એરેન્જમેન્ટ નથી. પેલા ઘણી વાર નહીં કે આમ માનસિક જેને કહેવાય કે એક આવેગ આવ્યો હોય એવું નહીં. Not like that. We are not talking about that. We are talking about something definitely spiritually happening phenomena. કે એમને પોતાને એ પ્રસંગમાં આવિર્ભાવ થવાનો મોકો મળી જાય છે. જેટલી તન્મયતાથી એ બોલતા હોય છે, કહેતા હોય છે. કારણ કે 88,000 લોકોને ટ્રાન્સમિટેશન તો જુઓ તમે, વન એટ અ મોમેન્ટ. અને પાછું કેવું, આપણે અત્યારે તો સમજો કે ટીવી ચાલતા હોય કે મે બી મોબાઈલ ચાલતો હોય કે વોટ્સએવર કંઈ ચાલતું હોય તો લગભગ તમે જોજો કે ભલે લોકો જોતા હોય પણ કંઈક નું કંઈક બીજી કોઈ જગ્યાએ ધ્યાન હોય એમનું. ઓલવેઝ અત્યારે તો પેલું મલ્ટીટાસ્કિંગ કયો કે એકાગ્રતા રહી જ નથી એ કયો. પણ આ તો કેવું કે આ 88,000 જણા બધું જ છોડી છાડીને આવી ગયેલા હતા. અને નોટ ફોર સ્મોલ ટાઈમ કે ચલો ભાઈ આયા છીએ અને થોડી વારમાં હમણાં લંચ બ્રેક પડે ને ઊભા થઈ જાઓ ને જતા રહો ને એવું નહીં. ના, 1000 વર્ષ માટે આવેલા છે. ફુલ્લી ડેડિકેટેડ હિયરર્સ, રાઈટ. આ બધા લિસનર્સ કેવા છે? 100% જેને કહેવાય કે શરણાગત ભાવે, એકાગ્રતાના ભાવે સાંભળવા વાળા છે. અને એવી રીતે જ્યારે ટ્રાન્સમિટ થયા છે, એટલી એકાગ્રતાથી, તન્મયતાથી જ્યારે ટ્રાન્સમિટ કરવામાં આવે છે ત્યારે એમને પોતાને એ લીલા પ્રવિષ્ટ થવાનો કંઈ ને કંઈક અંશે ભાગ મળે છે. આપણા બધા માટે આ પ્રેરણા છે. આપણે પણ જ્યારે આપણે પ્રભુપાદની બુક્સ વાંચતા હોઈએ, રાઈટ, તો ઇફ યુ રીડ ઇટ લાઈક સ્લાઇટલી લાઉડર, કંઈ મનમાં વાંચતા હોઈએ એવી રીતે નહીં, સ્લાઇટલી લાઉડર ઇફ યુ રીડ, રાઈટ, એઝ ઇફ લાઈક કે તમારી સામે કોઈ બેઠું છે ને તમે એને સંભળાવી રહ્યા છો. અને ધેન તમારી પણ તન્મયતા હોય, સ્લોલી આપણને અનુભવ થાય, ઓહો, કંઈક આમ ડિફરન્ટ એક્સપિરિયન્સ. અને એવો તો નહીં કે જેવો અહીંયા સૂત ગોસ્વામીને થયો હશે. એ તો જોઈ જ રહ્યા છે, વર્ણન કરી રહ્યા છે. ને ન કેવલ વર્ણન કરી રહ્યા છે, એ ઉપમાઓ આપી રહ્યા છે કે આ કેવી ઘટના છે, શું થઈ રહ્યું છે અહીંયા આગળ. એક સાથે આ બધા ઉપસ્થિત હોય એ તો અસામાન્ય ઘટના કહેવાય. સૂર્ય પણ હોય, સૂર્ય હોય ત્યારે આમ તો ચંદ્ર ના હોય, પણ ચંદ્ર પણ છે. અને ચંદ્ર એટલે સરસ જેને કહેવાય કે જગારા મારતો, ચાંદની કીધી છે પ્રભુપાદે અહીંયા આગળ, જગારા મારતો ચંદ્ર.
આમ સામાન્ય રીતે ઘણીવાર સાંજે મે બી સૂર્યાસ્ત થતો હોય ને ક્યારેક તમને સામે ચંદ્ર પણ દેખાતો હોય છે, પણ તમે જુઓ તો થોડોક નિસ્તેજ લાગે, રાઈટ? પણ આ તો કેવો ચાંદની એકદમ ઝઘારા મારતો, અને મેઘધનુષ્ય પણ છે. મેઘધનુષ્ય 7 કલરનું મેઘધનુષ્ય છે, અને જનરલી મેઘધનુષ્ય હોય ત્યારે વીજળી નથી હોતી, પણ વીજળી પણ ચમકી રહી છે. ઇટ્સ અનઇમેજિનેબલ વોટ સુત ગોસ્વામી ઇઝ એક્સપિરિયન્સિંગ. એ પોતે અનુભવ કરી રહ્યા છે. એકચ્યુઅલી કેવું છે કે આ આખી ઘટના છે એ અલૌકિક ઘટના છે. અલૌકિકની સંધિ છૂટી પાડો તો શું આવે? અલૌકિક એટલે જે અવત્તા લૌકિક. લૌકિક નથી તેવું. લૌકિક એટલે લોક, આપણા લોકનું. આપણો લોક કયો છે? ભુવન લોક છે, રાઈટ? આપણે ગોલોકા ચાર્ટમાં જોઈએ છે. ભુવન લોકમાં ના હોય એવું, રાઈટ? ઇટ ડઝન્ટ હેપન હિયર. દરેક અમુક જગ્યાએ અમુક વસ્તુ ના જ થાય, અને અમુક જગ્યાએ અમુક વસ્તુ થાય જે આપણે અનુભવ પણ ના કરી શકતા હોય, રાઈટ? તો આપણને દિવ્ય જગતની ઝાંખી કરાવવા માટે પ્રયત્ન કરે છે સુત ગોસ્વામી મહારાજ, કે જે લીલામાં એ પ્રવિષ્ટ થયા છે એ લીલા નો કંઈક અંશે અનુભવ કેવી રીતે મળે? તો કે આપણને ઉપમાઓ લૌકિક જગતની આપવી પડે. સ્વાભાવિક છે. દાખલા તરીકે કોઈ સમજો કોઈ વિદ્યાર્થી 10મા ધોરણનો છે, અને એને બીજા ધોરણના વિદ્યાર્થીને કહેવું હોય કે ભાઈ એની બુકમાં શું શું આવે છે. પેલાના સબ્જેક્ટ સમજો 3 જ હોય. તમને બધા નાના હતા ત્યારે મે બી ગુજરાતી, પર્યાવરણ અને ગણિત, બરાબર? મે બી 3 હોય. અને પેલાની પાસે સાયન્સ હોય કે એડવાન્સ ફિઝિક્સ કે કંઈ હોય, તો એનું સમજાવવા માટે પ્રયત્ન કરે તો કેવી રીતે સમજાવે? કે ભાઈ પેલાના પર્યાવરણમાં જે આવતું હોય એમાંથી કંઈક ઉપમાઓ લઈને સમજાવે. ભાઈ આવું તો પેલો સમજી શકે કે હા બરાબર છે, હે ને? એવી રીતે તો અહીંયા આગળ આપણને સમજી શકીએ એટલા માટે આપણે જે ઘટનાઓની ખબર છે એ ઘટનાઓને આપણને કહેવામાં આવે છે કે ભાઈ સૂર્ય પણ છે, ચંદ્ર પણ છે, મેઘધનુષ્ય પણ છે, વિદ્યુત પણ છે. આપણને એમ થાય કે ભાઈ આ તો કેવું થયું કે ભાઈ એક જ જગ્યાએ તમે એમ કહો કે બધું જ ભેગું થઈ ગયું, જે શક્ય જ ના હોય. સવાર પણ છે ને સાંજ પણ છે, કેવી રીતે શક્ય હોય? એવી રીતે તો ભગવાનના દેહની પ્રભા એટલે જાણે ચોમાસાનું નવું વાદળ. અદ્ભુત. અહીં તેમને વાદળ સાથે સરખાવ્યા છે. ભગવાનનો જે વર્ણ છે એ વર્ણ કેવો છે? ભગવાનને કાળા કીધેલા છે, બરાબર? તો વાદળ જે હરે કૃષ્ણ, યસ. સો એમને વાદળ સાથે સરખાવ્યા છે. પછી મસ્તક ઉપર શ્વેત છત્રને સૂર્ય સાથે સરખાવ્યું છે. ભગવાનનું છત્ર જે અર્જુનજીએ પકડ્યું છે એને સૂર્ય સાથે સરખાવ્યું છે. સફેદ ચામર બંને બાજુએ છે, મે બી એક બાજુ ઉદ્ધવજી અને એક બાજુ સાત્યકીજી. તો એ ચામરને ચંદ્રની ગતિ સાથે સરખાવ્યા છે. એટલે ઇનફેક્ટ એઝ ઇફ લાઈક 2 ચંદ્ર એક સાથે છે. બંને બાજુ ચામર ઢોળી રહ્યા છે, 2 ચંદ્ર એક સાથે છે. જો આ બધી વસ્તુઓ બહુ મહત્વની છે કે ભગવાનને વળી શેનો તડકો લાગે? ભગવાનને ક્યાં જરૂર છે? ભગવાન પોતે જ જયારે પેલું વિશ્વરૂપ બતાવ્યું ત્યારે અર્જુન શું કહે છે? કેટલા સૂર્ય? કેટલા સૂર્ય રૂપી કહે છે? હજારો, સહસ્ત્ર સૂર્ય એક સાથે આકાશમાં પ્રગટ્યા હોય એટલું. હવે એમને સૂર્યનો તડકો લાગે? પણ ના, ચામર એમને છત્ર પકડ્યું છે. જેમનું શરીર દિવ્ય છે એમને ગરમી લાગે, પરસેવો થાય એટલે ચામર ઢોળવાની? ના, ધીસ ઇઝ અ સર્વિસ, રાઈટ? સેવા છે. કેટલો બધો એનો ફાયદો છે એ ખબર નથી. જે ભક્તો હોય એને ખબર પડે, દોડીને સેવા લઈ લે કે આનો કેટલો ફાયદો છે એને ખબર છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદના લેક્ચર્સ તમે જે કોઈ પણ રેકોર્ડિંગ્સ છે ને એ બધું જુઓ તો કેટલા બધા અમેરિકન ડિસાઇપલ્સ છે એ પાછળ ચામર ઢોળતા હોય. તો પ્રભુપાદ એકવાર તો કોમેન્ટ્રી પણ કરે છે કે જુઓ કે આ લોકો જે છે પાછળ કે મને ચામર ઢોળે છે, એમને તો હું સેલરી પણ નથી આપતો કે કંઈ, રાઈટ? પણ એ લોકોને ખબર છે કે ભાઈ આ જે કહેવાય કે શુદ્ધ ભક્ત છે, મહાભાગવત છે, અને ચામર ઢોળવાનું કેટલું મહત્વ છે. કેટલા બધા આપણા ઇસ્કોનના સમારંભો થાય, એમાં સમજો કે મોટો દિવસ હોય ને અભિષેકમ ને બધું ચાલતું હોય, તો એ દિવસે બધા લોકો જે છે એ જાત જાતની સેવાઓ કરતા હોય, ચામર ઢોળતા હોય અને બીજી ઘણી બધી સેવાઓ જે છે એ લોકો કરતા હોય. આપણને લાગે કે ભગવાનને ગરમી લાગે છે કે શું, પણ એકચ્યુઅલી એ લોકો જે છે એ પોતાનો લાભ લે છે. જેવી રીતે ઘણા બધા ઇસ્કોનના જે બી ગુરુસ છે,
તો એમની બાજુમાં પણ દાખલા તરીકે હમણાં હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ અમેરિકામાં છે, રાઈટ? તો એમનું લેક્ચર ચાલતું હોય, તમે લાઈવ જુઓ તો પાછળ કોઈ ચામડ ઢોળતું હોય. હવે અમેરિકામાં છે ઠંડી, બરાબર, ત્યાં કઈ ગરમી છે નહીં, અને એવું નથી કે ચામડ ઢોળવાથી બહુ મોટો પંખો આવવાનો છે, પણ કન્ટિન્યુઅસ સમજો 1.5 કલાક 2.5 કલાક ચાલે તો કોઈને કોઈ સેવા લઈ લે. તુરંત જ એક જણ પાછળ તૈયાર જ હોય કે ક્યારે આ મૂકે હું લઈ લઉં. That's the attitude of a devotee. ભક્તનો એ ભાવ છે કે આ મારો જે દેહ છે એ મારો નથી, અને એટલા એ દેહ જે છે એક ભગવાનનો છે, ભગવાનના ભક્તોનો છે, એ એમની સેવામાં વપરાવો જોઈએ. આઈ મસ્ટ યુઝ ઇટ ફોર ધ સર્વિસ. જે કંઈ પણ શ્વાસ મારા જીવનમાં છે, જે કંઈ પણ શક્તિ મારા શરીરમાં છે, ઇટ શુડ બી યુઝ ફોર ધ પર્પસ ઓફ કૃષ્ણ. એટલે એ જેટલું બી એને જે ભાવ છે એનાથી એને પવિત્રીકરણ થાય છે. તો અહીંયા આગળ બે બાજુ બે જણા જે છે એ ચામડ ઢોળી રહ્યા છે, અને એના કારણે બે બાજુ બે ચંદ્ર હોય એવી ઉપમા સુદ ગોસ્વામી મહારાજ આપી રહ્યા છે. પછી પુષ્પવૃષ્ટિ. પુષ્પવૃષ્ટિ એટલે દાખલા તરીકે આકાશમાં અનેક તારાઓ હોય, ગણાય નહીં એટલા બધા. તો એવી રીતે દ્વારિકાના નગરજનો જે સ્ત્રીઓ છે એ બંને બાજુ જે મુખ્ય મહામાર્ગ છે એની બંને બાજુ મહાલયની છત ઉપર ચડી ગયેલી છે, અને ત્યાંથી પુષ્પ વર્ષા કરી રહી છે. એટલે ભગવાન આવી રહ્યા છે ને પુષ્પ વર્ષા થઈ રહી છે બંને બાજુ, અદ્ભુત પુષ્પ વર્ષા થઈ રહી છે. વી કેન ઇમેજિન વોટ કાઇન્ડ ઓફ પિક્ચર સીન ઇટ મે બી. અને એ પણ એક મોટી સેવા છે, આ પણ બહુ મોટી સેવા છે. ભગવાનના ભક્તો પધારતા હોય ત્યારે પુષ્પવૃષ્ટિ કરવી એ અદ્ભુત સેવા છે. અને આ સેવા દ્વારિકાજનોએ ઉપાડી લીધી છે. જેવી રીતે કુરુ વંશની સ્ત્રીઓ, હસ્તિનાપુરની સ્ત્રીઓ મહેલના અગાસી છત ઉપરથી ભગવાન માટે પુષ્પો વરસાવતા હતા. અને કૃષ્ણ નોટ્સ એવરીથિંગ, નથિંગ ગોઝ અનનોટિસ્ડ. કારણ કે કૃષ્ણજી જે છે એ દરેક જીવ સાથે 1 to 1 સંકળાયેલા છે. કોઈને લાગે કે એમાં શું આટલા બધા લોકો હાથમાં ફૂલ લઈને બેઠા છે ને એ નાખે છે ને મારું તો ભગવાનને ક્યાં યાદ રહેવાનું છે. નો, એવરી પેટલ્સ ઓફ ફ્લાવર્સ, એક જેને કહેવાય ને કે પાંખડી પણ જે કોઈએ મૂકી છે અથવા ભગવાન માટે હાથમાં લઈને અર્પણ કરે છે, કૃષ્ણ નોઝ. ઇવન નાનું બાળક, દાખલા તરીકે તમે ઘરમાં અને તમે ભગવાનનો સમજો કે ફૂલ અર્પણ કરી રહ્યા હો, સાવ નાનું 4-5 વર્ષનું બાળક હોય, એના હાથમાં તમે એક ફૂલ આપો, એને તો શું છે કે આ દાદાએ કે પપ્પાએ કર્યું એટલે જઈને ત્યાં આગળ એ પણ મૂકે છે અને મારે મૂકવાનું. અથવા પેલી ગુરુ પૂજા હોય પ્રભુપાદની, રાઈટ, ત્યારે બધા હાથમાં ફૂલ લઈને લાઈનમાં એક જાય. તમે ઘણી વાર જુઓ તો ડીવોટીના બાળક હોય નાના, એ પણ હાથમાં પેલી થોડીક પાંદડીઓને ફૂલ લઈને શ્રી ગુરુ ચરણા પદ્મા આમ કરીને આવા મૂકી દે. બટ એને તો ખબર નથી હોતી, પણ સામે જે કૃષ્ણ છે, હી નોટ્સ, ઓહ, he has done this for me, for my devotee. એ ત્યાં આગળ પપ્પા પગે લાગે, બાળક પગે લાગે, પણ કૃષ્ણ નોટ્સ. તો આ રીતે બંને બાજુ દ્વારિકાના નગરજનો જાણે આકાશના તારા હોય એટલી બધી પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. અને પીળા વસ્ત્રો ભગવાનના વસ્ત્રો હંમેશા પીળા હોય છે, પીળું એવું પિતાંબર. તો એ પીળા વસ્ત્રોને મેઘધનુષ સાથે સરખાવ્યા છે. મેઘધનુષ એટલે આમ આપણને લાગે પીળો એટલે પીળો જ રંગ હોય. આપણે ભૌતિક જગતમાં શું પીળો કીધો એટલે એક જ કલર પીળો, પણ ભગવાનનું જે પિતાંબર છે એનો પીળો રંગ છે એ દિવ્ય છે, અલૌકિક છે. તો એમાંથી જે પ્રકાશ, એમાંથી જે રંગ દેખાઈ રહ્યા છે એ આપણા ભૌતિક શબ્દોમાં વ્યક્ત કરવા અશક્ય છે. એટલે આપણા અહીંયા આગળ ભૌતિક જગતમાં આપણે જેને કહેવાય કે સર્વ આકર્ષક જેવું કંઈક કલરોનો સુમેળ કેવો હોય તો શું કે હા, મેઘધનુષ જેવું દેખાય છે, બહુ સરસ દેખાય છે. તો એવી રીતે અહીંયા આગળ સુદ ગોસ્વામી મહારાજ વર્ણન કરે છે પીળું પિતાંબર, પણ એની જે આભા છે, એની જે આકર્ષકતા છે કેવી છે, મેઘધનુષ જેવી આકર્ષકતા છે. આપણને ખરેખર એવું લાગે ધીસ બીકમ્સ વેરી કોમ્પ્લિકેટેડ. પીળું હોય તો મેઘધનુષ ક્યાંથી હોય? મેઘધનુષમાં તો જાની વાલી પીનારા, જાંબડી નીલો લીલો એ બધો હોય. પણ નો, ઇટ ઇઝ ટ્રાન્સેન્ડેન્ટલી યલો, દિવ્ય રીતે એ પીળું છે. એટલે એને વર્ણન કરવા માટે કંઈક તો ઉપમા આપણી ભૌતિક જગતની આપવી પડે. તો એને મેઘધનુષ સાથે કીધું છે. અને પ્રભુપાદ કહે છે એક સાથે બનવી અશક્ય એવી ગગનમંડળની આ બધી પ્રવૃત્તિઓને તુલનાથી સમજાવી શકાય નહીં. આપણે ભગવાનની અકલ્પ્ય શક્તિનો વિચાર કરીએ છીએ ત્યારે જ આ ગોઠવણ શક્ય બને છે. ઘણું બધું એવું છે ને આધ્યાત્મિક જગતનું અથવા આધ્યાત્મિકતા વિશે કે જે એકચ્યુઅલી જોવા જાવ ને તો ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ કન્સીવ ઇન અવર માઇન્ડ. આપણા જો આપણે કશું શ્રવણમ ના કર્યું હોય ને
તો એમ લાગે કે પથ્થર ઉપર પાણી અથવા ઉપરથી જતું રહે, કે ખબર જ ના પડે કે આ શું કહેવા માંગે છે ને શું કહે છે ને ખરેખર આવું હોય કે નહીં ને, આ તો માઇથોલોજી લાગે છે ને. પણ જેમ જેમ આપણે ભગવાનના ભક્તો વિશે, ભગવાનની લીલાઓ વિશે ભાગવતમને ધ્યાનથી સાંભળીએ, વાંચીએ, મનન કરવાનો પ્રયત્ન કરીએ, ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ, ધ્યાન ભગવાન એવી થોડી થોડી જેને કહેવાય ને કે દિવ્ય દ્રષ્ટિનો એક શાસ્ત્ર ચક્ષુનો ભાગ આપે કે રિયલાઇઝેશન આવતું જાય. રાઈટ, આપણે ખાલી એટલી ઇમેજિન કરી શકીએ કે સૂત ગોસ્વામીને કેટલું હૃદય ગદગદ થતું હશે જ્યારે આ વર્ણન નિમિષારણ્યના ઋષિઓ સામે કરી રહ્યા હશે. ભગવાનની શક્તિ અકલ્પ્ય છે. અકલ્પ્ય એટલે આપણી ભૌતિક કલ્પનાની પરે છે. ભગવાન સર્વશક્તિમાન છે અને અકલ્પ્ય શક્તિ વડે તેમની હાજરીમાં કોઈ પણ અશક્ય વસ્તુ શક્ય બની શકે છે. આ વિચારનો સ્વીકાર કરવો એ જ એક મોટો આધ્યાત્મિક વિકાસ છે. દાખલા તરીકે જયદ્રથને હણવાનો હતો, બરાબર, ત્યારે સડનલી સૂર્યાસ્ત કરવો અને પછી પાછો સૂર્યોદય કરવો અશક્ય છે ને. કોણ કરી શકે આ જગતમાં? સૂર્યાસ્ત અને સૂર્યોદય પોતાની મરજીથી કોઈ કરી શકે? ન કરી શકે ને. શ્રી કૃષ્ણજી સર્વશક્તિમાન છે અને એનીથિંગ એન્ડ એવરીથિંગ કેન હેપન ઇન હિઝ પ્રેઝન્સ. એમની હાજરીમાં કઈ પણ વસ્તુ શક્ય બને. અથવા તો ગ્રેવિટીની અગેન્સ્ટમાં, ગુરુત્વાકર્ષણ બળની અગેન્સ્ટમાં કોઈ નાનો ઇવન ચલો પાણીનો પ્યાલો પણ તમે ઉપાડો, તમે કેટલી વાર સુધી પકડી રાખી શકો? પેલું ફટીક આવી જાય, 1 મિનિટ 2 મિનિટ 2 મિનિટ તો આહા, ગમે તેવો બળવાન માણસ હોય, ખાલી આમ સ્ટ્રેટ એક ગ્લાસ પકડી રાખવાનો હોય તો કેટલી તકલીફ પડે. અને અહીંયા આગળ શ્રી કૃષ્ણજી માત્ર 7 વર્ષની વયે 7 દિવસ ને 7 રાત્રિ સુધી આખો ગોવર્ધન પર્વત જે છે એ પોતાની ટચલી આંગળી, ડાબા હાથની ટચલી આંગળી ઉપર રાખે છે. Anything and everything can happen in his presence. Right? We have to appreciate that fact. જેમ જેમ આપણે આ તથ્યને વધારે ને વધારે હૃદયમાં ઉતારતા જઈએ તેમ તેમ આપણને એમની સર્વશક્તિમાનતાનો વધારે ને વધારે અનુભવ થાય છે. કંઈ પણ શક્ય છે, કંઈ પણ શક્ય છે. ઓવરનાઇટ આખું દ્વારિકાનું ધામ બની જવું અને 16,108 મહેલોની રચના થઈ જવી, હા, વિશ્વકર્મા દ્વારા કરાઈ, જેથી દરેક મહેલ છે યુનિક બને. પણ હેપનિંગ ધેટ કેવી રીતે શક્ય છે? કૃષ્ણજીની હાજરીમાં શક્ય છે. અહીંયા સુદામાજી દ્વારિકામાં છે ને ત્યાં એમની ઝૂંપડીમાંથી મહેલ બની જવો કેવી રીતે શક્ય છે? કૃષ્ણજીની હાજરીમાં શક્ય છે. એવી તો કેટલી બધી ઘટનાઓ છે જે અકલ્પ્ય લાગે, આપણી કલ્પનાની પરે લાગે. પોતાના ગુરુનો મૃત થયેલો પુત્ર, મૃત થયેલો એટલે હમણાં મર્યો છે એવું બી નહીં, અનેક વર્ષો પહેલા મૃત્યુ પામેલો પુત્ર છે, એને જયારે ગુરુ દક્ષિણામાં ગુરુએ માગ્યો, સાંદીપની ઋષિએ, તો જઈને લઈ આવ્યા. કેવી રીતે બને? ચલો હમણાં કોઈ મર્યું હોય તો એને જીવતો કરી દે. કેટલાય વર્ષો પહેલા મૃત્યુ પામેલો એનો દેહ સાથે સદેહ પાછો લઈ આવો. હાઉ ડઝ ઇટ હેપન? That happens. If Krishna wishes, anything and everything happens. અને ન કેવળ ભગવાન હોય ત્યારે ભગવાન ભક્તોના જીવનમાં પણ અશક્ય વસ્તુને શક્ય બનાવે છે. પ્રભુપાદ કહેતા હતા ને કે મેં મારી લાઈફનું એક્સટેન્શન 2 વાર લઈ લીધું છે. અને 3rd ટાઈમ જ્યારે, એટલે પ્રભુપાદ જ્યારે દેહ છોડવાના હતા ત્યારે એમના શિષ્યો કહે છે ને કે તમારું તો કૃષ્ણાજી બહુ સાંભળે છે, તમે કહી દો ને કે નહીં હજી વાર છે. પ્રભુપાદ કહે છે મેં ઓલરેડી કહી દીધું હતું 2 વાર. હવે મીન્સ મને જેટલી ઈચ્છા હતી કે આટલું કાર્ય થવું જોઈએ, આટલું ટ્રાન્સલેશન થવું જોઈએ, આટલા સેન્ટર્સ, ટેમ્પલ્સ એસ્ટાબ્લિશ થવા જોઈએ, આ રીતની સિસ્ટમ એસ્ટાબ્લિશ થવી જોઈએ જેથી મારા ગયા પછી કેઓસ જે છે એ ના થાય અને ભક્તો ભક્તિમાં આગળ વધી શકે. એવરીથિંગ હેઝ હેપન. નાઉ ઇટ ઇઝ ટાઈમ ટુ ગો. આપણને એમ થાય કોઈ આવું કેવી રીતે કરી શકે? આ તો વાંચ્યું હતું કે ભીષ્મ પિતામહ પોતાની મરજીથી દેહ છોડી શકે, એ વાંચ્યું હતું. પણ આવું અત્યારે કેવી રીતે શક્ય બને? અત્યારે પણ શક્ય બને છે. ઇવન જયપતાકા સ્વામી ગુરુ મહારાજ, મેં તમને પહેલા પણ વાત કરી હતી કે વૃંદાવનમાં એક એમના નિયર બાય જે બી છે ડિસાઇપલ્સ અને ગુરુભાઈઓ સાથે બેઠા હતા, ત્યારે કહેતા હતા ને કે 2 times હી વેન્ટ, અને ત્યાં આગળ એમના ગુરુભાઈઓ બધા વેલકમ કરવા પણ ઉભા હતા. પણ હી સેડ કે નહીં, આઈ સ્ટીલ વોન્ટ ટુ સર્વ ધ મિશન ઓફ શ્રીલા પ્રભુપાદ, સ્ટીલ સમથિંગ has to go. આટલા બધા કષ્ટ સાથે પણ દેહ ટકાવી રાખે છે. એનીથિંગ કેન હેપન પોસિબલ વેન કૃષ્ણ ઇઝ ઇન સેન્ટર. કોઈ પણ, પ્રભુપાદના શબ્દો કેવા છે, એવું નથી કે અશક્ય વસ્તુ શક્ય, કોઈ પણ અશક્ય વસ્તુ શક્ય બની શકે છે એમની હાજરીમાં. કોઈ પણ. દ્વારિકાના રાજમાર્ગો ઉપરથી પસાર થતી વખતે સર્જાયેલી પરિસ્થિતિ સુંદર હતી.
અને કુદરતી ઘટનાઓના વર્ણન ઉપરાંત કોઈ વસ્તુની સાથે તેની સરખામણી થઈ શકે તેમ નથી. કોઈ પણ વસ્તુની સાથે નહીં. વન્ડરફુલ. કાલે આપણે જોઈશું ભગવાન સૌથી પહેલા ક્યાં પ્રવેશ કરે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु, हरे कृष्ण. दंडवत प्रणाम प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी. हरे हरे कृष्ण प्रभु जी. हरे हरे कृष्ण प्रभु. हरे कृष्ण. अमरीश प्रभु यानी सुदामा सेवा. यस प्रभुजी. आदिदेवी सरवरिया माताजी, દિલ્હી રાવલ માતાજી અને ચિરાગ પાઠક પ્રભુજીએ નમસ્તે કરવી. અવાજ આવે છે. નામ હરે કૃષ્ણ. હા, ઓકે. આદિત્ય સરવૈયા માતાજી. હા, દિલ્હી રાવલ માતાજી અને ચિરાગ પાઠક પ્રભુજી. ચિરાગ પાઠક પ્રભુજી. આપણે ત્રણેયને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય પ્રેમ સેવા પ્રાપ્ત થાય તેના માટે એક સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે हरे कृष्णा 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 हरे हरे,